हेलो स्टूडेंट्स, हूँ छू सावलिया सर और मारी यूट्यूब चैनल सावलिया सर केमिस्ट्री ट्रेनर में आपनु स्वागत है। विद्यार्थी मित्रों, इलेवंथ केमिस्ट्री नू चैप्टर द्रव्य अवस्था, जेमा फक्त वायु और प्रवाही अवस्था विषय अभ्यास है। तेना जेडब्ल्यू नीट नो कॉन्सेप्ट टीटीएल लेक्चर 5 है। अगाउना लेक्चर नंबर 4 में आपणे सामान्य वायु समीकरण, आदर्श वायु समीकरण, वायु अचलांक आर ना विविध मूल्यों ने एकमों उपरांत एक वातावरण बराबर 1.0325 bar मूल्य की साबिती, आटली बाबतों अभ्यास आपणे करेलो छे। आ लेक्चर नी अंदर आपणे वायुनु गतिकीय समीकरण, वायुनी गति ऊर्जा की गणतरी, आ बे टॉपिक विषे अभ्यास करीशुं। आ बे टॉपिक ए सामान्य रीते गणितीय टॉपिक छे, एटले के एमां गणितिक गणतरीओ अने साबिती छे। परंतु विद्यार्थी मित्रों, आ टॉपिक ए एमसीक्यू माटे खास करीने जेडब्ल्यू अने एम्सना एमसीक्यू माटे पण घणा उपयोगी टॉपिक छे। तो शुरू करिए। सौथी पहलू टाइटल छे वायुनु गतिकीय समीकरण। तो विधान आ प्रमाणे लख्यू छे कि वायु अणुगतिवादना सिद्धांत ने आधारे नीचे मुजबनु समीकरण तारवामां आव्युं। हवे सौथी पहेलो शब्द छे वायु अणुगतिवाद। तो विद्यार्थी मित्रों, वायु अणुगतिवादना सिद्धांत नी जे अभिधारणाओ छे एनाथी तमे एनसीआरटी बोर्ड मां अथवा तो एना कोई टॉपिकनी अंदर क्यांक क्यांक एनो उल्लेख थयेलो छे। एना मुद्दाओने आपणे ओरली विचारीए तो सौथी पहला आपणे एवुं कही शकीए के वायु अणुओ सतत अस्तव्यस्त शक्य तेटली बधी दिशाओमां गति करे छे। वायुए रोकेला कदनी सापेक्षे वायु अणुओनुं कद ए अवगणी शकाय तेटलुं नानुं होय छे। वायुपात्रमां वायु अणुओ सतत एकबीजा साथे अथડામણ અનુભવે છે, વાયુપાત્રની દિવાલ સાથે પણ અથડામણ અનુભવે છે, પરંતુ તેનાથી વાયુની સરેરાશ ગતિ ઊર્જામાં કોઈ ફેરફાર થતો નથી। वायु अणुओं पर गुरुत्वाकर्षण बल की कोई असर थती नहीं। वायु अणुओं वच्चे आकर्षण और अपाकर्षण बड़ों नहीवत हो। विद्यार्थी मित्रों, आज आप बोली रहा है बधा वायु अणुगतिवादना सिद्धांत अभिधारणाओं है। एटले आवाजे अभिधारणाओं है एना आधार एक स्वरूप अथवा तो एक समीकरण तारवामां आव्युं छे। आज समीकरण है एने आपणे शब्दोमां विचारीए तो आवुं थशे, दबाण अने कद ना गुणाकार जेटली ऊर्जा। एटले आ वायुना दबाण अने कद, विद्यार्थी मित्रों, वायुना दबाण अने कदनो गुणाकार ए ऊर्जानुं स्वरूप छे। ए आपणे पीवी इज इक्वल टू एनआरटी समय, मतलब के पीवी इज इक्वल टू एनआरटी समीकरण पर थी आरना मूल्यों आपणे मेळव्या त्यारे ज आपणे एनी चर्चा करेली के पी अने वीनो गुणाकार ए ऊर्जाना विविध स्वरूप छे। एटले दबाण अने कदना विविध एकमोने अनुरूप जे मूल्यों मळे एने अनुरूप आरना विविध मूल्यों अने एकमो प्राप्त थाय छे। एटले दबाण अने कदनो गुणाकार छे ए ऊर्जाना विविध स्वरूप छे, जेने आपणे जूल, कैलरी, लीटर इंटू वातावरण, लीटर इंटू बार, इलेक्ट्रॉन वोल्ट आवी अलग अलग ऊर्जाना स्वरूपों प्रमाणे एने दर्शावेलू। एटले विधान ने आपणे, मतलब के आ जे समीकरण छे ए समीकरण जे छे एना आपणे विधान ने आ प्रमाणे समझी शकीए के वायुना दबाण अने कदना गुणाकार जेटली ऊर्जा ए वायुनी गति ऊर्जाना बे तृतीयांश भाग ने समान होय छे। हवे वास्तवमां आ जे विधान छे ए विधान ने अनुरूप आ समीकरण आपणने मळेलू छे। तो आपणे जे गति ऊर्जा लईए छीए, गति ऊर्जा ई के एनुं स्वरूप छे 1/2 mv². तो विद्यार्थी मित्रों, आ जे वी स्क्वेर छे ए वी स्क्वेर वास्तवमां वायु नी सरेराश
मूल वर्ग गति छे। एटले आ बाबत ने आपणे ध्यान में राखीशू। आपणे अत्यारे आ समीकरण स्वीकारी लेवानुं छे, पी वी इज इक्वल टू वन बाय थ्री एम इंटू एन इंटू वी आर एम एस। वी आर एम एस ने बदले आपणे वी स्क्वेर पण लखी शकीए। विद्यार्थी मित्रों, आपणे जे वी आर एम एस लख्युं छे अहींया, वी ए कैपिटल नथी, स्मॉल छे, एवं ध्यान में राखीशू। वी आर एम एस एना बदले आपणे वी स्क्वेर पण लखी शकीए, वी स्मॉल छे, एना बदले आपणे यू स्क्वेर पण लखी शकीए छीए। एटले आ जे बधी संज्ञाओ छे, ए बधी संज्ञाओने याद राखवी जरूरी छे। एटले आ बन्ने समीकरण एक ज छे, वी आर एम एस ने बदले वी स्क्वेर लख्युं छे, परिणाम एक आपवामां आव्युं छे। बधा पदोनी ओळख आपणे आपी छे, જ્યાં પી બરાબર વાયુનું દબાણ છે, વી એ વાયુનું કદ છે આપણે જાણીએ છીએ, સ્મોલ એમ એ વાયુનું દળ છે, હવે સ્મોલ એમને બદલે ડબલ્યુ સંજ્ઞા પણ હોઈ શકે અથવા લઈ શકાય, સ્મોલ એન એ વાયુ અણુની મોલ સંખ્યા છે, એટલે જો અહીંયા એન બરાબર એક લખી દઈએ તો એ પ્રતિ મોલ વાયુ માટે એ મૂલ્ય લાગુ પડશે, તેમજ વી સ્ક્વેર અથવા વી આર એમ એસ બરાબર મૂળ સરેરાશ વર્ગ ઝડપ છે। મેં અહીંયા સરેરાશ મૂળ વર્ગ ગતિ અથવા મૂળ વર્ગ ઝડપ એવો શબ્દ આપણે વાપરી શકીએ છીએ। તો અહીંયા લખ્યું જ છે કે વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ વી આર એમ એસ ઇઝ ઇક્વલ ટુ મૂળ સરેરાશ વર્ગ ઝડપ, જેને આર એમ એસ પણ કહી શકાય, રૂટ મીન્સ સ્ક્વેર વેલોસિટી। આર એમ એસનું ફૂલ ફોર્મ છે રૂટ મીન્સ સ્ક્વેર વેલોસિટી। હવે પ્રતિમોલ વાયુ અણુ માટે, વિદ્યાર્થી મિત્રો, પ્રતિમોલ વાયુ અણુનો મતલબ થાય મોલ સંખ્યા એન બરાબર એક, એટલે લખ્યું છે એટલે કે એક મોલ વાયુ માટે ઉપરોક્ત પરિણામમાં એન બરાબર એક લખી દઈએ તો આ પ્રમાણે થશે, પી વી ઇઝ ઇક્વલ ટુ વન બાય થ્રી એમ ઇન્ટુ એનના બદલે એક, તો ગુણાકારમાં એક લખીએ ન લખીએ કોઈ ફરક નથી પડતો, ઇન્ટુ વી સ્ક્વેર, વી સ્ક્વેરને કરતાં બનાવીએ તો વી સ્ક્વેર બરાબર ત્રણ અહીંયા ભાગાકારમાં છે, સામે જશે ગુણાકારમાં, એમ ભાગાકારમાં, તો વી સ્ક્વેર બરાબર થ્રી પી વી અપોન એમ થશે, તો વી બરાબર રૂટ થ્રી પી વી અપોન એમ થશે, ઇઝ ઇક્વલ ટુ રૂટ થ્રી આર ટી અપોન એમ લખ્યું છે, એને પરિણામ નંબર બે આપવામાં આવ્યું છે। અહીં આપણે પીવીના બદલે આર ટી કઈ રીતે લખી શકીએ તો અહીંયા એનો ખુલાસો આપ્યો છે, આદર્શ વાયુ સમીકરણ। વિદ્યાર્થી મિત્રો, આદર્શ વાયુ સમીકરણ આપણે જાણીએ છીએ, પીવી ઇઝ ઇક્વલ ટુ એનઆરટી, હવે એક મોલ વાયુ માટે એન બરાબર એક લખીએ તો પીવી બરાબર આરટી થશે, એટલે આપણે અહીં સ્પષ્ટ કર્યું છે કે આપણે પીવીના સ્થાને આરટી લખ્યું છે, અને એ એટલા માટે લખ્યું છે કે એક મોલ વાયુ એન બરાબર વન માટે આદર્શ વાયુ સમીકરણ એ પીવી બરાબર આરટી થશે। વિદ્યાર્થી મિત્રો, પરિણામ બે, પરિણામ એક, આ બધા ઉપયોગી પરિણામ છે, ક્યાંક ને ક્યાંક એમસીક્યુ માટે ધ્યાનમાં રાખવા જરૂરી છે। જ્યાં આર બરાબર વાયુ અચળાંક છે, કેપિટલ ટી એ નિરપેક્ષ તાપમાન છે, બાકીના જે પર્યાય છે એની ઓળખ અહીંયા ઉપર આપેલી જ છે। હવે વી અપોન એમ બરાબર વન અપોન ડી હોવાથી પરિણામ બે મુજબ, હવે વિદ્યાર્થી મિત્રો આ જે બાબત છે એ ઘનતાનું સૂત્ર છે, ઘનતા બરાબર દળ ભાગ્યા કદ, એનો અર્થ થાય ડી બરાબર દળ છે એને આપણે એમ લઈએ છીએ, કદને વી લઈએ છીએ। હવે જો વ્યસ્ત કરીએ તો વી અપોન એમ થશે, આ કદ વી છે, વી કેપિટલ છે એવું ધ્યાનમાં રાખીશું, કદ માટેનું વી કેપિટલ છે અને વેગ માટેનું વી સ્મોલ છે એવું આપણે ધ્યાનમાં રાખીશું। તમે જોઈ શકો છો એક પદની અંદર બંને વસ્તુ હાજર છે, ત્યારે વી નાનો તો એ વેગ માટે છે, વી મોટો તો એ કદ માટે છે, તો અહીંયા વી મોટો છે કેપિટલ વી, તો અહીંયા વન અપોન ડી થશે, એટલે એ જ વસ્તુ આપણે અહીંયા લખી છે, વી અપોન સ્મોલ એમ, વી કેપિટલ છે ઇઝ ઇક્વલ ટુ વન અપોન ડી હોવાથી તમે જોઈ શકો છો અહીંયા વી અપોન સ્મોલ એમ છે જ, એના બદલે આપણે વન અપોન ડી લખવું હોય તો થ્રી પી અપોન ડી થશે, એટલે વી બરાબર એટલે કે વેગ બરાબર અંડર રૂટ થ્રી પી અપોન ડી થશે, એને પરિણામ નંબર ત્રણ આપ્યું છે। આ પરિણામ પણ અગત્યનું પરિણામ છે, જ્યાં સ્મોલ ડી એ વાયુની ઘનતા છે। પરિણામ બે અને ત્રણ તમે જોઈ શકો છો, પરિણામ બે અને ત્રણ એ વાયુની સરેરાશ
वेग अथवा सरेराश गति दर्शावे छे, तो आपणे परिणाम बे अने त्रण जे छे एने वायुना गतिकीय समीकरण तरीके ओळखीशुं। वायुनुं गतिकीय समीकरण, तो परिणाम बे अने त्रण एने वायुना गतिकीय समीकरण तरीके ओळखीशुं। ત્યારબાદ પરિણામ બેને આપણે ફરીથી ધ્યાનમાં લઈએ। પરિણામ બે જે છે એમાં તમે જોઈ શકો છો, ત્રણ એટલે અચળ સંખ્યા, આર વાયુ અચળાંક અચળ સંખ્યા, સ્મોલ એમ તો સ્મોલ એમ વાયુનું દળ છે, પ્રયોગ માટે જે તે વાયુનું દળ એ અચળ હશે કારણ કે વાયુનો જથ્થો આપણે અચળ લઈએ છીએ, એટલે લખ્યું છે પરિણામ બે મુજબ પ્રતિ મોલ વાયુનું દળ એમ અચળ હોવાથી, એટલે સ્મોલ એમ અચળ થશે, અચળ હોવાથી વર્ગમૂળમાં રૂટ થ્રી અપોન એમ અચળ થશે। હવે જો વર્ગમૂળમાં રૂટ થ્રી અપોન એમ અચળ થાય તો આપણી પાસે પરિણામ આવું છે, વી તમે જોઈ શકો છો, વી ઇઝ ઇક્વલ ટુ રૂટ થ્રી આર ટી અપોન એમ। તો આ જ વસ્તુને આપણે બે ભાગમાં વિભાજિત કરીએ, રૂટ થ્રી આર અપોન એમને અલગ લખીએ ગુણ્યા રૂટ થ્રીને અલગ લખીએ, તો આ અચળાંક છે, અચળાંક અને બરાબરની નિશાની દૂર થાય તો વી ચલે છે રૂટ ટી, આવું થશે, તો લખ્યું છે માટે વી ચલે છે રૂટ ટી। હવે જો વર્ગ કરી દઈએ બંને તો વી સ્ક્વેર ચલે છે ટી થશે, વી સ્ક્વેર એટલે કે મૂળ સરેરાશ વર્ગ ઝડપ। હવે આ વી સ્ક્વેરને બદલે આપણે અથવા કરીને લખવું હોય તો આવી રીતે પણ લખી શકીએ, અથવા વી આર એમ એસ, વી આ વી સ્ક્વેર ચલે છે ટી, તો અથવા કરીને વી સ્ક્વેરને બદલે વી આર એમ એસ ચલે છે પણ ટી થશે, એટલે વી સ્ક્વેર ચલે છે ટી એના બદલે વી આર એમ એસ ચલે છે ટી પણ લખી શકાય। આ બાબત અથવા તો આ પરિણામ એને શબ્દોમાં આપણે બીજા પેજ ઉપર લખેલું છે, તો તમે જોઈ શકો છો કે આ વી સ્ક્વેર ચલે છે ટી તો એને શબ્દોમાં આ પ્રમાણે દર્શાવ્યું છે। તો વિધાન જે દર્શાવે છે, એટલે કે આ જે પરિણામ છે વી સ્ક્વેર ચલે છે ટી, એ પરિણામ દર્શાવે છે કે વાયુની મૂળ સરેરાશ વર્ગ ઝડપ, કારણ કે વી સ્ક્વેર એટલે મૂળ સરેરાશ વર્ગ ઝડપ, તો વાયુની મૂળ સરેરાશ વર્ગ ઝડપ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે, કારણ કે કેપિટલ ટી એ વાયુનું નિરપેક્ષ તાપમાન છે। એટલે ફરીથી વિધાન જોઈ લઈએ, આ પરિણામ દર્શાવે છે કે વાયુની મૂળ સરેરાશ વર્ગ ઝડપ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે। વિદ્યાર્થી મિત્રો, આ વિધાન એને ખાસ ધ્યાનમાં રાખજો, હું ફરીથી બોલું છું, કારણ કે આનું આ જ વિધાન એ પ્રતિ અણુ વાયુ માટે પણ આ લેક્ચરનો જે બીજો ટોપિક છે એના એન્ડમાં પણ તમને એ વિધાન જોવા મળશે। એટલે વિધાન ફરીથી જોઈ લઈએ, વાયુની મૂળ સરેરાશ વર્ગ ઝડપ, તો લેક્ચરના એન્ડમાં જે સાબિત થશે એમાં પ્રતિ અણુ વાયુ માટે સરેરાશ વર્ગ ઝડપ એવો શબ્દ આપણે વાપરીશું। તો વિધાન, વાયુની મૂળ સરેરાશ વર્ગ ઝડપ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે। ત્યારબાદ યાદ રાખો કરીને આપણે બીજી બાબત લખેલી છે, તમે જોઈ શકો છો કે વાયુની મૂળ સરેરાશ વર્ગ ઝડપ એને આપણે વી સ્ક્વેર, વી સ્મોલ છે, વી આર એમ એસ અથવા યુ સ્ક્વેર વડે આપણે દર્શાવીએ છીએ, અથવા સરેરાશ વર્ગ ઝડપનું વર્ગમૂળ તો એને આપણે વી અથવા યુ વડે દર્શાવીશું। તો વિધાન સંપૂર્ણપણે આ રીતે આપણે દર્શાવીએ કે વાયુની મૂળ સરેરાશ વર્ગ ઝડપ અથવા સરેરાશ વર્ગ ઝડપના વર્ગમૂળનું મૂલ્ય દર્શાવતા સમીકરણને જ વાયુનું સામાન્ય ગતિકીય સમીકરણ કહે છે। એટલે આ સ્પષ્ટતા એ ખાસ ધ્યાનમાં રાખવી, તમે જોઈ શકો છો કે વીનું મૂલ્ય દર્શાવતા આ બે સમીકરણ આપણે હમણાં જોયા, તો આ બે સમીકરણ જે છે એ બે સમીકરણને જ વાયુનું ગતિકીય સમીકરણ તરીકે ઓળખવામાં આવે છે એવી સ્પષ્ટતા આપણે અહીં કરેલી છે। ફરીથી, વાયુની મૂળ સરેરાશ વર્ગ ઝડપ અથવા તો સરેરાશ વર્ગ ઝડપના વર્ગમૂળનું મૂલ્ય દર્શાવતા સમીકરણને જ વાયુનું સામાન્ય ગતિકીય સમીકરણ કહે છે। ત્યારબાદ બીજું ટાઇટલ છે વાયુની ગતિ ઉર્જાની ગણતરી। હવે વાયુની ગતિ ઉર્જાની ગણતરી, તો આની અંદર આપણે
प्रतिमोल वायु माटे पण गति ऊर्जा की गणतरी जोई शकीए छीए अने प्रति अणु गति ऊर्जा की गणतरी अथवा तो गति ऊर्जा स्वरूप ये पण आपणे जोई शकीए छीए। विधान आ प्रमाणे छे, आपणे जे सूत्र जोई चूक्या छीए ए ज सूत्र माटे छे कि एक मोल वायु माटे वायुनु गतिकीय समीकरण पीवी बराबर 1/3 एम इंटू वी स्क्वेर। कारण के आपणे जे सूत्र जोयुं ए पीवी बराबर 1/3 एम इंटू एन इंटू वी स्क्वेर आवुं हतुं। आवी कैपिटल छे, आवी स्मोल छे, आवी कदनुं स्वरूप छे अथवा तो कदनी संज्ञा छे, स्मोल वी ए वेगनुं स्वरूप अथवा वेगनी संज्ञा छे, वी स्क्वेर छे ए सरेराश वर्ग झड़प छे। हवे अहींया एक मोल वायु माटे लख्युं छे एटले एननुं मूल्य एक लई लईशुं, एटले आपणे एक लखीए के न लखीए कोई फरक पड़तो नथी, एटले डायरेक्ट स्वरूप आपणे पीवी इज इक्वल टू 1/3 एम इंटू वी स्क्वेर। हवे अहींया 1/3 एम वी स्क्वेर छे एज इट इज राख्युं छे, अंश अने छेदमां बे वडे गुण्या छे अथवा 2/2 वडे आखा पदने जमणी बाजूना भागने गुण्यू छे, कोई फरक पड़शे नहीं मूल्यमां। हवे एमांथी 3 अने 2 एना स्थान चेन्ज कर्या एटले अहींया 1/2 थई जशे, अहींया 2/3 थई जशे, એટલે 1/2 એમ વી સ્ક્વેર આવ્યું। તો આપણે જાણીએ છીએ કે 1/2 એમ વી સ્ક્વેર એ ગતિ ઉર્જા છે, એટલે એના સ્થાને આપણે ઈ કે એવો સિમ્બોલ લખ્યો છે, એટલે પીવી બરાબર 2/3 ઇન્ટુ ઈ કે। હવે વિદ્યાર્થી મિત્રો, આપણે હમણાં જ્યારે શરૂઆત કરી વાયુનું ગતિકીય સમીકરણ ત્યારે જ આપણે કીધેલું કે વાયુના દબાણ અને કદના ગુણાકાર જેટલી ઉર્જા, તો વાયુના દબાણ અને કદના ગુણાકાર જેટલી ઉર્જા એ વાયુની ગતિ ઉર્જાના, વાયુની ગતિ ઉર્જાના 2/3 ભાગને સમાન હોય છે। આપણે 2/3 ભાગ શબ્દ લખ્યો છે એ ખોટું છે, 2/3 ગણી હોય છે, એટલે એ ગાણિતિક રીતે આ શબ્દની અગત્યતા છે। 2/3 ગણીનો મતલબ થાય ગુણાકાર હોવો અને 2/3 ભાગનો મતલબ થાય ભાગાકાર હોવો, તો અહીંયા ભાગાકાર નથી, ઈકેના ભાગાકારમાં નથી, એટલે અહીંયા આપણે શાબ્દિક રીતે ભૂલ કરેલી, તો 2/3 ગણી હોય છે એટલે એ રીતે આપણે એને સમજીશું। તો આ એ સ્વરૂપ છે અને આ જે સંબંધ છે એ સંબંધને આધારે જ આપણને એ જે સૂત્ર છે એ આપણને જોવા મળ્યું છે, અથવા તો એ સૂત્રની તારવણી આપણે કરેલી છે પીવી બરાબર 1/3 એમ ઇન્ટુ એન ઇન્ટુ વી સ્ક્વેર। તો આપણે એ જે સ્વરૂપ છે એ સ્વરૂપ ઉપર અત્યારે આપણે પહોંચ્યા છીએ। તો પીવી બરાબર 2/3 ગુણ્યા ઈકે, એટલે આ સૂત્રને શબ્દોમાં આપણે દર્શાવીએ તો આપણે લખ્યાતા એ શબ્દો પ્રમાણે થશે કે વાયુના દબાણ અને કદ ના ગુણાકાર જેટલી ઉર્જા એ વાયુની ગતિ ઉર્જાના 2/3 ગણી હોય છે, એટલે ગતિ ઉર્જાના 2/3 ગણી થઈ। હવે આપણે જો ઈકેને કરતા બનાવીએ, એટલે કે ગતિ ઉર્જાને કરતા બનાવીએ, તો 3 ગુણાકારમાં અને 2 ભાગાકારમાં જશે, એટલે ઈકે બરાબર 3PV/2 થશે। પીવીના બદલે આપણે આરટી લખી શકીએ, એટલે 3/2 આરટી થશે। આરટી કઈ રીતે આવ્યું તો એ ખુલાસો અગાઉ કરેલો છે એ જ પ્રમાણે છે। એન બરાબર 1 માટે આદર્શ વાયુ સમીકરણ મુજબ પીવી બરાબર આરટી લખી શકાશે। હવે પરિણામ 1, એને પ્રતિમોલ એટલે કે એક મોલ વાયુ અણુઓની ગતિ ઉર્જાનું સમીકરણ કહે છે, કારણ કે આપણે અહીંયા સ્પષ્ટ કરેલું જ છે કે એક મોલ વાયુ માટે ગતિકીય સમીકરણ જે છે એ આ પ્રમાણેનું છે અને એના આધારે આપણને આ સ્વરૂપ મળ્યું છે, એટલે પરિણામ 1 ને પ્રતિમોલ એટલે કે એક મોલ વાયુ અણુઓની ગતિ ઉર્જાનું સમીકરણ કહી શકાય। હવે જો આને આપણે પ્રત્યેક અણુ માટે ગતિ ઉર્જાના સ્વરૂપમાં વિચારવું હોય તો લખ્યું છે, જો પરિણામ 1 ને એવોગેડ્રો આંક એને વડે ભાગવામાં આવે તો પ્રતિ અણુ ગતિ ઉર્જા મળશે, અને પ્રતિ અણુ ગતિ ઉર્જાને સરેરાશ ગતિ ઉર્જા ઈ કે અને ઉપર 12 નિશાની છે એના વડે દર્શાવાશે, એટલે આપણે ડાયરેક્ટ વિધાન લખ્યું છે કે આથી જો પરિણામ 1 ને એવોગેડ્રો આંક એને વડે ભાગવામાં આવે તો જે સ્વરૂપ પ્રાપ્ત થશે અથવા જે ગતિ ઉર્જા મળશે એ પ્રતિ અણુ ગતિ ઉર્જા હશે, અને પ્રતિ અણુ ગતિ ઉર્જાને સરેરાશ ગતિ ઉર્જા ઈ કે 12 તરીકે દર્શાવાય છે, એટલે લખ્યું છે તો તે પ્રતિ અણુ સરેરાશ ગતિ ઉર્જા ઈકે કહેવાશે। આમ પ્રતિ અણુ સરેરાશ ગતિ ઉર્જા ઈકે 12 બરાબર આ જે ઈકે છે એને એને વડે ભાગીએ, એટલે કે 3/2
आर टी अपोन एने करिए, जहाँ एने एटले 6.022 × 10³³ आ मूल्य थी आपणे परिचित छीए, जेने अवोगाड्रो आंक कहे छे अने ते अचळांक छे। माटे ईके बार बराबर 3/2। हवे अहींया टी एज इट इज छे, के ए नवी संज्ञा छे, आर अपोन एने छे एना स्थाने के छे, परिणाम बे आप्युं छे तो आपणे स्पष्टता करेली छे के के ए आर अपोन एने ना स्थाने आव्युं छे, एटले के बराबर आर अपोन एन ए छे, जेने आपणे બોલ્ટ્ઝમેન અચળાંક તરીકે ઓળખીશું। વિદ્યાર્થી મિત્રો, બોલ્ટ્ઝમેન શબ્દ એનાથી તમે પરિચિત છો, કારણ કે એનસીઆરટી પાઠ્યપુસ્તકની અંદર મેક્સવેલ બોલ્ટ્ઝમેન વહેંચણી વક્ર એનો અભ્યાસ છે। એમાં મેક્સવેલ સાથે જે બોલ્ટ્ઝમેન વૈજ્ઞાનિકે એ વાયુની ઝડપ વિરુદ્ધ એ ઝડપ દર્શાવતા અંશ વાયુઅણુઓના અંશનો અભ્યાસ કરેલો છે અને જે આલેખો આપ્યા છે, તો એ જ બોલ્ટ્ઝમેન વૈજ્ઞાનિક એ આ ગણતરી માટે આર અપોન એને અચળાંકને નવા અચળાંક તરીકે દર્શાવ્યો છે, જેને બોલ્ટ્ઝમેન અચળાંક કહે છે। આરનું મૂલ્ય 8.314 જૂલ પ્રતિ કેલ્વિન પ્રતિ મોલ એ આપણે લાગુ પાડીએ અને છેદમાં એનેનું મૂલ્ય 6.022 × 10³³ લાગુ પાડીએ તો એ જે ગુણોત્તર છે એ ગુણોત્તરનું મૂલ્ય 1.38 × 10³³ જેનો એકમ જૂલ પ્રતિ કેલ્વિન પ્રતિ અણુ એવો થશે। એટલે બોલ્ટ્ઝમેન અચળાંકનું મૂલ્ય પ્રતિ અણુ માટે આ થશે। જો એને પ્રતિ મોલ અણુ માટે વિચારવું હોય તો આને 6.022 × 10³² વડે ગુણવું પડે, તો એ સંજોગોમાં એ મૂલ્ય એ 8.314 જૂલ જેટલું થશે। આગળ વધીએ, પરિણામ બે મુજબ પ્રતિ અણુ સરેરાશ ગતિ ઉર્જા ચલે છે ટી થશે, કારણ કે કે બોલ્ટ્ઝમેન અચળાંક છે, 3/2 તો અચળ સંખ્યા છે એટલે સંપૂર્ણપણે 3/2 × કે એને અચળાંક તરીકે જ લઈ શકાય। બરાબરની નિશાની અને અચળાંકને દૂર કરીએ તો ઈ કે બાર ચલે છે ટી થશે, આને પરિણામ આઈ આપ્યું છે। આપણે ધ્યાનમાં રાખીશું આપણને પરિણામ આઈ મળ્યું છે, ઈ કે બાર ચલે છે ટી, આને પરિણામ આઈ કીધું છે। હવે બીજા પેજ ઉપર આપણે બીજું એક પરિણામ મેળવીએ છીએ, તેમજ ઈ કે બાર બરાબર 1/2 m v² એના બદલે વી બાર સ્ક્વેર લખ્યું છે। આપણે સામાન્ય રીતે ગતિ ઉર્જાનું સમીકરણ ઈ કે બરાબર 1/2 m v² છે। હવે જો આ વી સ્ક્વેર છે એ વાસ્તવમાં સરેરાશ વર્ગ ઝડપ છે, હવે મૂળ સરેરાશ વર્ગ ઝડપ છે એ પ્રતિ મોલ વાયુ માટે છે, પરંતુ જો પ્રતિ અણુવાયુ માટે વિચારીએ તો અહીંયા બારની નિશાની કરવી પડે, અને એવા સંજોગોમાં ગતિ ઉર્જા એ પણ સરેરાશ ગતિ ઉર્જા તરીકે જ ઓળખાવી શકાય। એટલે પ્રતિ અણુ સરેરાશ ગતિ ઉર્જા ઈ કે બાર બરાબર 1/2 m v² સ્ક્વેર થશે। આપણે વી બાર છે એને કૌંસમાં પણ દર્શાવી શકીએ, પરંતુ આપણે કૌંસમાં દર્શાવતા નથી। વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો, વી બાર અને સ્ક્વેર આવી રીતે અલગથી છે, જો તમે લખવામાં ભૂલ કરશો તો વી માઇનસ નિશાની સમજશો અને પછી ટુ કરશો તો એ બાબત ખોટી પડશે, એટલે સમજવા ફેર ન થાય એવું ધ્યાનમાં રાખજો, કારણ કે આ અને આ બંને વસ્તુ અલગ છે। વી બારનો સ્ક્વેર, વી બાર એટલે પ્રતિ અણુ સરેરાશ વર્ગ ઝડપ છે, એટલે એ બાબતને ધ્યાનમાં રાખીશું। અહીંયા આપણે લખી દીધું છે વી બાર બરાબર પ્રતિ અણુ સરેરાશ વર્ગ ઝડપ। તો અહીંયા આપણે પ્રતિ અણુ જે વાયુનું દળ એમ, આપણે આ પ્રતિ અણુ વાયુનું દળ લઈશું સ્મોલ એમ, બરાબર, તો એ અચળ વિચારીએ તો ઈ કે બાર ચલે છે વી બાર સ્ક્વેર એવું થશે, અને પરિણામ નંબર બે આપ્યું, આ પરિણામ નંબર એક છે। તો પરિણામ એક અને બે પરથી આપણી પાસે એક પરિણામ આ છે, બીજું પરિણામ ઈ કે બાર ચલે છે વી બાર સ્ક્વેર છે, તો આ બંને પરિણામને સરખાવીએ તો આપણને આવું પરિણામ મળશે કે વી બાર સ્ક્વેર ચલે છે ટી, અથવા વી બાર ચલે છે √t। તો વિદ્યાર્થી મિત્રો, હમણાં આપણે જે પરિણામ જોયું એ જ પરિણામ જેવું આ પરિણામ છે,
અને તેથી આપણે એને શબ્દોમાં આ પ્રમાણે લખી શકીએ, લખ્યું છે, જે દર્શાવે છે કે વાયુની પ્રતિ અણુ સરેરાશ વર્ગ ઝડપ. લખવામાં જો આ લખાઈ જશે તો એ ખોટું પડશે, એટલે આ ન લખાવવું જોઈએ, એવું ધ્યાનમાં રાખીશું. જે દર્શાવે છે કે વાયુની પ્રતિ અણુ સરેરાશ વર્ગ ઝડપ પણ તેના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં જ હોય છે. ફરીથી આ પરિણામ દર્શાવે છે કે વાયુની પ્રતિ અણુ સરેરાશ વર્ગ ઝડપ પણ એટલે કે વી બારનો સ્ક્વેર પણ તેના નિરપેક્ષ તાપમાન કેપિટલ ટી તાપમાનના સમપ્રમાણમાં જ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ પરિણામ અને આગળનું પરિણામ એ બંને પરિણામ સમાન જ છે, એટલે કે પ્રતિમોલ વાયુ માટે વિચારવામાં આવે કે પ્રતિ અણુ વાયુ માટે વિચારવામાં આવે, બંને પરિણામ આપણને સમાન જ મળે છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો લેક્ચર ગમ્યો હોય તો લાઇક આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. અગાઉના લેક્ચરનું રિવિઝન અને પાઠ્યપુસ્તકનું વાંચન કરતા રહેજો. આ લેક્ચર અંગે કોઈપણ ડિફિકલ્ટી હોય તો મને વોટ્સઅપ કરી શકાય. આભાર. ફરી મળીશું નવા વિડીયો લેક્ચરમાં.